શરમાડી બતાવજો ઓહો મારી ગુણગાન તમારા દિવસ મારા દુખિયા એ વિહામાં મારા દુખિયા એ મારા દાદા પુરામાનંદ મારા બાપ પુરામાનંદ અવસરીઓ તો એના માર્ગે એના પહોળા તારું કરેલું કામ છે અને આ જગ્યા માથે મારા બાપ વિજયની દીવી બોલી માંડી બેઠા આ જગ્યા માથે મારા ગુજરીલાલ મેં બેઠો કર્યો છે અને કદાચ મારા અવસરીઓની બોલી અને મારા ગંદીના હાથે કદાચ આ મુઠ્ઠી ઘણું તો દીએ અને બેટા કદાચ આ કુંડો ખાઈ અને કદાચ ઔષધિના પહોળા માંગે અને બેટા જો એની માંગણી પૂરી ન કરું ને તો મને ગંજીની દીવીર મને અડિયા વિધિની દીવીર મને ભોજ લાગી જાય હામળી પોસાના પાછો જો અને કાન દીસે જો સહેતર કરનો હશે આપતી પાછી પડું તેથી મને અજય વિરેન દેવી ગગજી જોહાનો સેલો શ્વાસો હતો ને એની તાણ હતી અમારે અવસર મામા એને હૈયામાં હિડકી રહી ગઈ છે પણ આજ તારી દયા અવસરિયાના 3 પહોળા સમજો તારું નેણું કરી દેવા આવ્યા છે ભલે એક દી દવાખાનામાં ખાટલે મારી ના મારો વ્યવહાર છે સહી આજ લઈ લઉં છું અવસરી વસ્તી રેજો ખમાનો કરતી જાવ તો જ મને બરે હવાર અગરજી દોહાના પહોળા અજાણ છે આ રાજુડો અજાણ છે આ વસ્તી અજાણ છે તારી ગતિ રતિની કાઈ ખબર નથી પડતી છે તરતી નહીં છે કરતી નહીં જગતમાં વાતું કરાવતી નહીં અરે સર તે બેત માંગડો તેથી મને ત્રણ 4 મહિનાથી અહીંયા રાજુડો પડ્યો છે માયા ધન દોલત હાટો નહીં દીવી હાટો આજે રાતાભીરની જગ્યા માથે તારા ગંજીડાના નોધારા પહોળા છે જાળ્યા બન્યા રોતા તા મેરી ના ભલે બહુ રોયા છે આ પહોળા રસ્તો દીધો છે રસ્તો માં જા લે આવે
થવા દઉં તેથી મને કોઈ નથી હો ઓલા પાખડી વાળા તો આ પાઇક વિનાના પહોળા નજર માં આજ મારા ઔષધિયાનો કણુકો મારા ગગજીના હાથે ખાઈ અને બેટા કદાચ સિંહાના રેણ આવે અને મને રાજુલા જો ખાટો ઓડકારો આવવા દઉં ને એ તને મને હજી આ વિધિની દીવીને મને ખોટ લાગી જાય આમળે વસ્તીનું મદરીય વેગનો ડૂબવા દેતી નહીં હો કદાચ જાગતું મહાણિયું હોય બારહો ભૂતળા જાગ્યા હોય અને કદાચ મારી હજી વીર્યની વસ્તી જાગતા મહાણમાં હોઈ જાય અને બેટા જો રૂવાણું ખંડ થવા દઉં મારી નાચ જો કોઈ મારી માથે સુરતા માંડે ખાલી થવા દઉં
જગ્યા માથે કંકુનો લેપ તેલ નથી દીધો છે હો જાજા દહના મારા દાદા રાયભણની પીવી મારી કોલાદરાના કણ ભાગલાનો ધણી કહેવાય બેટા એ જુગદાય જુગનો પાયો જાય પણ આ જગ્યા માથે જો બોલી બીજો બોલ માંડું અને છોકરી જો વસ્તીની શેતરાવા દઉં અને બેટા મારા થાપાની માલી બાજુ ખોટ પડવા દઉં ને તું મને બાપ રાયભણની દીવીને મને ખોટ લાગી જાય હો ખોટની ધણિયારી છો થાપાવાળી એટલે ગુરુ કહેવાય સારું થાય તો જહ કોઈ નો આપે મળે પણ કાંઈ જરા ગુણો પડી તરત કે થાપાવાળી કોણ છે ગુરુ કોણ છે ખોટ ખાતી નહીં મારા દાદા રાયભણની દીવી આ નો આવડી વસ્તી છે તારી ગતિ રતીની કાંઈ ખબર પડતી નથી પણ દાદા દહના તને મારે તે સીધો છે હો બેટા હજી આ વીરજીની દેવીની કીધી કરો અને મારી રાયભણની દેવીના સીધેલા કેરે હાલો અને બેટા જો નબળો નિહાકો નાખવા દઉં અને હજી આ વીરજીની દેવીને જો બોલી બીજો બોલ માંડવા દઉં ને તો મને રાયભણની દેવીને મને ખોટ લાગી જાય હો પૈડા પાણી જો કંકોનો લેખ નો લખી દઉં ને તેથી મને દાદા રાયભણની દેવી મને ખોટ લાગી જાય મારી જાન બાબા જગ્યા માથે રાયભણની દેવી સૌ સિંહોરી અને ભાગલા વાળી ગયેલો અને કદાચ જો રૂવાનું ખાડું થવા દઉં અને આ જગ્યા માથે જો બોલી બીજો બોલ માંડું ને તો મને રાયભણની દેવી મને ખોટ લાગી જાય ભાઈ મારી ભાયું ભાયું એ ભાવની મારા દાદા હજી આવી રહ્યા અરે આ પેઢીની માયા છે આ જગ્યાની માયા છે હા ભાઈ મારા બાપ મેરુની ગરીબી મારા દાદા
મારા દાદા એ મારા બાપ મેરુની ગરીબી આ જગા માથે મારા મેલકાની ગરીબીનો જો હિસાબ કરવા દઉં અને મારી વસ્તી કદાચ મારી હજી વીર્યની દીવીની કીધી કરે અને બેટા જો પડેલ પાણી જો પલવા બેઠું મેલું ને દિલ મને હજી વીર્યની દીવી મને બાપ મેલકાની દીવી મને ભોજ લાગી ગયો નજર માઇન્ડ મળે મારા બાપ મેલાની દુબળી વસ્તી છે બેટા તમારી દુબળી વસ્તીની જો પલે પલે ખબર ન નથી આવું ઓશિયારું યા હુડું પડવા દીધી ની ઓશિયારું હમણે હમારી મોહારી દેહ વધેમાં પડી છે તારી વસ્તી મળી આમળે કોઈ લાગ્યો લાગ મારે અરે દુબરા જાણી તારી વસ્તી માથે કોઈ હેરું માંડે કોઈ જાદુગરો કોઈ વૈદાગરો કદાચ અલગના દાડા મંત્રી અને તારી વસ્તી માથે કદાચ છે કોઈ કામનું દેહનો કોઈ કામણી આવી કોઈ વૈદા નાખે અને બેટા જો હાડા તન ડગલા જો હટવા દઉં લા પાછળ ઉભા છો હવે હેઠે બી જાવ ને
રહો